ખોખરામાં આવેલ વર્ષો જૂના રોકડિયા હનુમાન દાદાના આ મંદિરે રોજ સવારે 10:30 વાગે રામ રોટીના નામે નિઃશુલ્ક ભોજન કરાવવામાં આવે છે. રોજ 80 થી 90 લોકો તો અહીંયા રામ રોટી લેવા આવે જ છે. પણ જો કદાચ 100 ના 150 લોકો પણ થઈ જાય તે છતાંય દાદાના દરબારમાં રામ રોટી લેવા આવેલ કોઈ વ્યક્તિ ભૂખ્યું તો નથી જ જતું. અહીં દર્શનાર્થે આવનાર દરેક ભક્તોની આશા દાદા જરૂરથી પૂરી કરે છે. રામ રોટી તો ચાલે જ છે, પણ કોઈ જો નાના છોકરાઓને નજર પણ લાગતી હોય અને અહીંયા આવે, સાંજે અમારે 8 થી 8:30નો ટાઈમ હોય છે. મંગળવારે 9 વાગ્યા સુધી, શનિવારે 10 વાગ્યા સુધી બધા છોકરાઓની નજર ઉતરી જાય છે. દાદા બધાને સારું કરી દે છે. કાંઈ પણ બીમારી હોય માનતા માને તો પણ સારું થઈ જાય છે. અને એટલે જ દર મંગળવારે અને શનિવારે તો અહીં ભક્તોની લાંબી કતાર થતી હોય છે. ખોખરા અને તેની આજુબાજુના વિસ્તારમાં રહેતા લોકો આ મંદિરે દર્શન કરવા જતા જ હશે. અને તમે પણ જો આ બાજુથી નીકળો તો દાદાના દર્શન કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ.